સૌપ્રથમ એક કઢાઈ લઈશું અને તેને ગેસ પર મૂકીને ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ત્યારબાદ કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 3 ટેબલસ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ, 1 સમારેલું આદુ, 1 ટેબલસ્પૂન ઝીણી સમારેલી મરચી, 1 ટેબલસ્પૂન ઝીણા સમારેલા કાંદા, 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને ત્યારબાદ મસાલાને બરાબર રીતે સાંતળીશું. મસાલાને 1 થી 2 મિનિટ જેટલું સાંતળ્યા બાદ તેમાં ગરમ પાણી એડ કરીશું. મેં અહીંયા 2 લીટર જેટલું ગરમ પાણી એડ કરેલ છે. ગરમ પાણી ઉમેર્યા બાદ તેમાં 1 ચમચી જેટલું સોયા સોસ, 1 ચમચી વિનેગર, 1 ટેબલસ્પૂન ખાંડ, સ્વાદ અનુસાર મીઠું અને 1 ચપટી જેટલું મરી પાવડર ઉમેરીશું. સૂપને બરાબર રીતે હલાવી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરીને સૂપને બરાબર ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો સૂપ સારી રીતે ઉકળી રહ્યું છે. ત્યારબાદ તેમાં 1/3 કપ જેટલા ગાજર, 1/3 કપ જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ, અને 1/2 કપ જેટલી ઝીણી સમારેલી કોબીજ ઉમેરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને શાકભાજીને સરસ રીતે ચડવા દઈશું. પાંચ થી 7 મિનિટ સુધી સૂપને ઉકળવા દઈશું જેથી આપણા શાકભાજી સરસ રીતે ચડી જાય. વચ્ચે વચ્ચે સૂપને હલાવતા રહીશું. ગેસની ફ્લેમ થોડી લો કરી દઈશું. પાંચ થી 7 મિનિટ સુધી સૂપને ઉકાળ્યા બાદ તેમાં 200 ગ્રામ જેટલા કાચા નૂડલ્સ ઉમેરીશું. નૂડલ્સ ઉમેર્યા બાદ નૂડલ્સને બરાબર રીતે સૂપમાં મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ સુધી સૂપને ઉકળવા દઈશું. ત્યારબાદ એક વાટકીમાં 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું અને 1 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશું. આ મિશ્રણને બરાબર હલાવીને આપણા સૂપમાં ઉમેરી દઈશું. પાંચ થી 7 મિનિટ સુધી સૂપને ઉકાળ્યા બાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સૂપી મંચાવ નૂડલ્સને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ગરમા ગરમ મંચાવ સૂપી નૂડલ્સને સર્વિંગ બાઉલમાં કાઢી લીધા છે. લીલા કાંદાથી ગાર્નિશિંગ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ગરમા ગરમ મંચાવ સૂપી નૂડલ્સ.